गुड मॉर्निंग. चैप्टर नंबर 11 यस्य जननम मीन्स हूज एवर इज बॉर्न. जननम बॉर्न तस्य मरणम इज श्योर टू डाई. जेनो जन्म थाय छे एनु मृत्यु निश्चित छे. मीन्स एनु मृत्यु थाय छे. यस्य जननम तस्य मरणम. इट इज अवर ओल्ड ट्रेडिशन टू प्रीच मोरल्स और स्टोरी. ए बहु जूनी प्रणाली है कि एक स्टोरी थी उपदेश आपवानी जे छे प्रणाली. ऑन द बेसिस ऑफ इन्फॉर्मेशन ऑफ संस्कृत लिटरेचर अवेलेबल टूडे. ए संस्कृत साहित्य में आज पण आज जे उपलब्ध है कि जे हजी पण एमां घणी स्टोरीज एवी आवी शके छे कि जे एमांथी उपदेश कंईक ने कंईक शीखवा मळतुं होय. स्टोरी थी उपदेश आपवानो एक वस्तु ए रीते होई शके कि एम के कोई एक भाररूप पण न लागे अने ए शीखता एक स्टोरी सांभळता सांभळता सरस एमांथी शीखवा मळे छे. इट कैन बी सी दैट दिस ट्रेडिशन हेज स्टार्टेड विथ जातक माला ऑफ आर्यस्त्र. एवं कहवाय छे कि एनी शुरुआत आर्यस्त्र ए जातक माला एटले ए ग्रंथनु नाम छे कि एना उपरथी ए शुरुआत थई छे. इट कंटेन्स स्टोरी ऑफ लॉर्ड बुद्धास प्रीवियस बर्थ. दिस थीम ऑफ दिस स्टोरी इज वेर एंड वॉट ऑस्पिशियस थिंग बुद्धास परफॉर्म इन हिज प्रीवियस बर्थ. એમાં લોર્ડ બુદ્ધાના પૂર્વજન્મની કથાઓમાં એ આપવામાં આવી છે એ જાતકમાલાની કથાઓમાં. અને એ પૂર્વજન્મની કથાઓ દ્વારા એક સરસ એ રીતે ઉપદેશ શીખવતા હોય. નાના હોય કે મોટા કોઈપણને એક કથાના સ્વરૂપમાં સરસ એ વસ્તુ સાંભળવા ગમે છે. અને એ કથાના સ્વરૂપમાં જે સાંભળે છે એમાંથી કંઈક ને કંઈક શીખતા રહે છે. અને એ ઉપદેશ એવો હોય છે કે માણસ બીજાના ઉપદેશ બીજાની કથા બીજાના અનુભવથી પણ શીખતો રહે છે. Then, after many stories were written in Sanskrit and still is going on. એમ અને એ વખતે પણ સંસ્કૃતમાં ઘણી કથાઓ લખાઈ છે અને એ હજી પણ આજે એ છે. ઇટ ઇઝ પિક્યુલરિટી ઓફ સંસ્કૃત સ્ટોરી ધેટ નેમ ગીવન ટુ કેરેક્ટર સિગ્નિફિકેટ ધ વર્ક ઓફ ક્વોલિટી ઓફ ધેટ કેરેક્ટર. એ આપણે આગળ બી શીખી ગયા લેસનની અંદર કે લેસન 2 બરાબર. યદ ભવિષ્ય અનાગત વિધાતા પ્રત્યુત્પન્ન જે ફિઝિક્સના નેમ છે એટલે અહીંયા સંસ્કૃત સાહિત્યની અંદર સ્ટોરીમાં શું હોય છે કે જે કેરેક્ટર્સના નેમ હોય છે એ એમના જે એમનું વ્યક્તિત્વ જે એમનું જે નેચર હોય છે એ જ ઉપર એ રીતે એમની ક્વોલિટી જે હોય છે એ જ રીતે એમના કેરેક્ટર્સના નામ આપવામાં આવેલા હોય છે. ઇન પ્રેઝન્ટ સ્ટોરી ધેર આર 2 કેરેક્ટર્સ વિચ ધ સર્વન્ટ ઓફ વેલ્થ એન્ડ કુટનાર માસ્ટર ઓફ ફ્રોડ. અહીંયા પણ 2 કેરેક્ટર્સ છે વિતદાસ અને કુટનાસ. નામ એ રીતે આપેલા છે. એ કેરેક્ટર્સનો જે બિહેવિયર છે એ સેમ એના નામ ઉપરથી એના ગુણ ઉપરથી. વિતદાસ એટલે સર્વન્ટ ઓફ વેલ્થ પૈસાનો સ્વામી છે અને કુટનાસ માસ્ટર ઓફ ફ્રોડ નીતિઓનો સ્વામી એટલે કઈ રીતે માણસને છેતરવા એની એક આવડત હોય છે. વિતદાસ ઇઝ પ્રેઝન્ટેડ એઝ ગ્રીડી એન્ડ કુટનાસ ઇઝ અ પર્સન ચીટિંગ એની વન બાય હિઝ ફ્રોડ. કુટનાસ શું છે કોઈ પણ કંઈ કોઈ રીતે લોકોને કઈ રીતે ચીટ છેતરવા એ એક એની આવડત છે. એને ધેર ઇઝ અ વન મેક્ઝિમ ઇન સંસ્કૃત લોભ પાપસ્ય કારણમ. એક બહુ સરસ સંસ્કૃતમાં ઉક્તિ છે કે લોભ પાપનું કારણ છે. ગ્રીડ ઇઝ અ બેઝિક રૂટ ઓફ ઓલ સિન્સ. બધા જ પાપનું મૂળ કારણ ગ્રીડ લોભ છે. ધ પ્રેઝન્ટ સ્ટોરી એક્સપ્લેન હાઉ ધ ગ્રીડ કોઝિસ હાર્મ બાય મેકિંગ વન હેલ્પલેસ ટુ ડૂ અનફેર થિંગ. ઇન ધ લેસન મેની એડજેક્ટિવ્સ એન્ડ સબસ્ટેન્સિવ નાઉન આર યુઝ વિચ વિલ બી હેલ્પફુલ ટુ નો ધ યુઝ ઓફ વિશેષણ એન્ડ વિશેષ. એડજેક્ટિવ અને વિદ્યર્થ ના પણ આ લેસનની અંદર વધારે યુઝ થયા છે. સો અહીંયા 2 કેરેક્ટર છે વિતદાસ અને કુટનાસ માસ્ટર ઓફ વેલ્થ અને માસ્ટર ઓફ ફ્રોડ બરાબર. સર્વન્ટ ઓફ વેલ્થ પૈસાનો સ્વામી. વિતદાસ દાસ મીન્સ સર્વન્ટ ઓફ વેલ્થ પૈસાનો સ્વામી એટલે પૈસા પાછળ એટલું બધું એમ કે કોઈ બી વસ્તુને એ એમ કે લોભને કારણે કોઈ પણ વસ્તુ એને ફ્રીમાં મળતી કે કોઈ પણ એ લોભમાં આવીને પણ એ પાપ કરવા તૈયાર થઈ જાય છે. અને માસ્ટર ઓફ ફ્રોડ કુટનાસ શું છે એના સ્વભાવમાં કે કઈ રીતે કોઈને છેતરવા એના એક સ્વભાવમાં હોય છે. તો આ 2 કેરેક્ટર્સ ઉપરથી સરસ સ્ટોરી આપી છે. એમાંથી એક ઉપદેશ મળે છે કે કોઈ વસ્તુમાં અતિશય લોભ સારો નથી હોતો. લોભને કારણે માણસ પાપ કરવા તૈયાર છે. બધા જ પાપનું મૂળ શું કે ગ્રીડ ઇઝ ધ બેઝિક રૂટ ઓફ ઓલ થિંગ. બધા જ પાપોનું મૂળ એ ગ્રીડ લોભ હોય છે.
અહીંયા વિતદાસ અને કુટનાથની સ્ટોરી છે. અસ્તિ વિતદાસ નામ પ્રવૃત્ત લોભ. પ્રવૃત્ત લોભ મીન્સ વેરી ગ્રીડી. સમૃદ્ધ કશ્ચિત વણિકજન. વણિકજન મીન્સ મર્ચન્ટ. કોઈ એક વિતદાસ નામનો ખૂબ જ લોભી સમૃદ્ધ. કશ્ચિત વણિકજન એટલે કોઈ એક મર્ચન્ટ જે વેપારી હતો એનું નામ વિતદાસ હતું. તસ્ય કુટનાથ નામ ભીહ. કુટનાથ ભીધ વૈશ્ય પ્રાતિવેશિક હતી. પ્રાતિવેશિક મીન્સ નેઇબર. એને કુટનાથ નામનો એક નેઇબર જે વૈશ્ય જે પ્રાયનો પાડોશી હતો. એકદા કુટનાથેને ચિંતિત. વન્સ અપોન ટાઈમ હી થોટ. એ કુટનાથ વિચારે છે યદ અયમ વિતદાસ ધનિક અભી લુબ્ધ વર્તતે. શું કહે છે? એક વખત કુટનાથ વિચારે છે કે આ વિતદાસ ખૂબ ધનવાન છે છતાં પણ ગ્રીડી છે, લોભી છે. અતઃ કેન અભી ઉપાયન મયા અસો વંચનીય. સો મારે એને કોઈ પણ કોઈ ઉપાયથી એને કઈ રીતે પણ એને ચીટ છેતરવો છે. છેતરવો છે એટલે એનો જે સ્વભાવ ગ્રીડ જે લોભી જે સ્વભાવ છે એનાથી એને ખબર પડે કે મારે અતિશય લોભને કારણે મારે આ ગુમાવવું પડ્યું. એટલે એ રીતે એવું કંઈક કરું કે જેનાથી એ છેતરાય. એટલે અહીંયા કુટનાથ એનો નેઇબર હોય છે વિતદાસનો. એ એવું વિચારે છે કે એ મારે એને એમ કે ધનવાન છે છતાં પણ લોભી છે. પૈસા ન હોય અને લોભ કરતા હોય તો અલગ વસ્તુ છે કે ના એની પાસે કશું છે નહીં અને બચાવી બચાવીને. એટલે એવું નથી કે બચાવવું નહીં, પણ અહીંયા વિતદાસને ઘણું બધું એમ કે ધનવાન હોવા રીચ હોવા છતાં પણ એ ખૂબ જ લોભી હોય છે. તો કુટનાથ શું કહે છે કે એને મારે કોઈ પણ રીતે એને છેતરવો છે. એવમ વિચાર્ય સહ કુટનાથ એકદા વિતદાસ ગૃહમ અપગમ્ય અકથત. આમ વિચારીને એ વિતદાસના ઘરે જાય છે અને કહે છે ભો શ્રેષ્ઠી ન. ભો શ્રેષ્ઠી મીન્સ ઓ મર્ચન્ટ મીન્સ ઓ સ્ટેટ ઓ મર્ચન્ટ. અસ્માકં ભવ કુટુંબી જના સ્વ અતિથય ભવિષ્યંતિ. ભો શ્રેષ્ઠી ઓ મર્ચન્ટ અસ્માકં ભવ કુટુંબી જના. ભવ કુટુંબી જના મીન્સ મેની રિલેટિવ. સ્વ ટુમોરો એટલે નેક્સ્ટ ડે કાલે. અતિથય ભવિષ્યંતિ સો વિલ બીકમ અ ગેસ્ટ મીન્સ મારે ઘણા રિલેટિવ્સ એઝ અ ગેસ્ટ તરીકે આવવાના છે. તેષામ અર્સે સો એના માટે ભોજનાદિ નિર્માણ પ્રિપેર ટુ ફૂડ. ભોજનાદિ નિર્માણ મીન્સ પ્રિપેર ફૂડ. એ બનાવવા માટે કાનીચિત પાત્રાણી સમ યુટેન્સિલ. પાત્રાણી મીન્સ યુટેન્સિલ. કૃપયા મહયમ યચ્છરુ સો પ્લીઝ ગીવ મી. એટલે કોઈ સમ યુટેન્સિલ મને આપો. ક્યાં ઘણી વખત ઘરે મેમ્બર્સ કદાચ થોડા વધારે એ રીતે કોઈ રિલેટિવ્સ આવવાના હોય તો થોડા યુટેન્સિલની જરૂર પડે તો નેઇબર્સે પાસે જઈને લેતા હોય છે. તો અહીંયા કુટનાથ એવો કહે છે કે વિતદાસના ઘેર જઈને કે મારે ઘણા રિલેટિવ્સ કાલે આવવાના છે એઝ એ ગેસ્ટ તરીકે. સો મારે એના પ્રિપેર ફીડ એના જે ફૂડને પ્રિપેરેશન માટે મારે કેટલાક યુટેન્સિલ જોઈએ છે તો એ મને આપો. પરશ્વ. પરશ્વ મીન્સ ડે આફ્ટર પછીના દિવસે. તાની પ્રત્યયિષ્યામી એ હું રિટર્ન કરી દઈશ. પ્રત્યયિષ્યામી મીન્સ વિલ રિટર્ન. હું એને એ તમને પાછા આપી દઈશ. અહીં સુધી એ આટલું કહે છે. વિતદાસના ઘેર જાય છે. એને પહેલાં શું કે વિતદાસને એનો નેઇબર હોય છે એટલે એવું વિચારે છે કે આ વિતદાસ ધનવાન છે છતાં પણ કેટલો લોભી છે. તો મારે એને કોઈ પણ ઉપાયથી એને છેતરવો છે. તો આમ વિચારી અને શું કરે છે એના ઘેર જાય છે. વિતદાસના ઘેર જાય છે કુટનાથ અને એને જઈને શું કહે છે કે મારે ઘણા રિલેટિવ્સ આવવાના છે તો એમને ભોજનને એની વગેરેની પ્રિપેરેશન મીન્સ એ કરવાનું છે અરેન્જમેન્ટ. તો મારે કેટલાક યુટેન્સિલ જોઈએ છે એટલે એ મને થોડા યુટેન્સિલ તમે મને આપો. હું તમને ડે આફ્ટર એના પછીના દિવસે હું તમને રિટર્ન કરી દઈ. અહીં સુધી આપણે જોઈએ. પેરેગ્રાફ વનની અંદર શું કહે છે કે ધેર વોઝ એ સર્ટેન રિચ મર્ચન્ટ. રિચ મર્ચન્ટ નેમ વિતદાસ હુ વોઝ વેરી ગ્રીડી
लोभी हतो, ग्रीडी मीन लोभ्ध, लोभ्ध ग्रीडी. ही हैड अ नेबर प्रातिवेशी मीन नेबर. ही हैड सॉरी ही हैड अ नेबर वो वॉज अ मर्चेंट नेम मर्चेंट बाय द नेम कुटनाथ. एनो कुटनाथ नामनो एक पाड़ोशी जे मर्चेंट ए हतो. वंस कुटनाथ थॉट, एक वक्त ए विचारे छे. वंस कुटनाथ थॉट दिस विटदास This Vitadas is greedy, लोभी छे. In spite of being rich, ए धनवान होवा छता पण लोभी छे. In spite of being rich, so he should So he should be deceived. Means chetarush. He should be deceived. Deceived chetarush cheat by me. Any means koi pan rite mare ene cheat chetarush che deceived. Thus thinking, atlu vicharine thus thinking could not once having once having gone to Vitadas house Vitadas House seed ए एने घेर जाए छे अने कहे छे seed ओ मर्च ओ रिच मर्चेंट ओ रिच मर्चेंट टुमोरो टुमोरो मैनी ऑफ अवर रिलेटिव्स Many of our relatives will be our guests. Please give me some utensils. Utensil for preparing food. एना माटे utensil जोईए छे, so give me please some utensil. Food attraction for them. I shall return them day after tomorrow. Synonyms ने antonyms में पूछा है कि स्वह एनो ऑपोजिट परस्व स्व आवती काल यह गई काल
અને પરશ્વહ ડે આફ્ટર. અને અધ્ય મીન્સ ટુડે, યહ યસ્ટરડે, પરસ્વ મીન્સ ડે આફ્ટર, એન્ડ સ્વહ મીન્સ ટુમોરો. આ જે ડે કઈ રીતે એ સંસ્કૃતમાં કહી શકાય. પ્રાતિવેશિક ધર્મ ભાવે વિચદાસહ કુટના થાય પાત્રાણી પ્રાયચર. સેન્સિબિલિટી ઓફ નેબર્સના, એ પ્રાતિવેશિક ધર્મ, પડોશી ધર્મના રીતથી એ વિચદાસ કુટનાથને યુટેન્સિલ આપે છે. પાત્રોપયુગા અવશાને, પાત્રોપયુગા અવશાને મીન્સ યુઝ ઓફ યુટેન્સિલ, જ્યારે યુટેન્સિલનો યુઝ થઈ જાય છે, કુટનાથ પાત્રાણી પ્રત્યયિતુ, પ્રત્યયિતુ મીન્સ રિટર્ન ટુ ગીવ, એ પાછા આપવા માટે જાય છે. વિચદાસસ્ય ગૃહમ અગચ્છત, વિચદાસના ઘરે જાય છે. તે પાત્રે સહ કુટનાથ, એ યુટેન્સિલની સાથે કુટનાથે, અન્યની કાનિકિત સમ અધર, લઘુની નૂતનાની પાત્રાણી, લઘુની મીન્સ સ્મોલ યુટેન્સિલ, ન્યૂ નૂતનાની મીન્સ ન્યૂ યુટેન્સિલ, અપી તત્ર સ્થાપિતવાન, એ પણ એની સાથે એડ કરે છે. શું કરે છે કે જ્યારે યુટેન્સિલનો યુઝ થઈ જાય છે, ત્યારે કુટનાથ એ યુટેન્સિલ રિટર્ન કરવા માટે વિચદાસના ઘેર જાય છે, અને એ યુટેન્સિલની સાથે કુટનાથે સમ ન્યૂ યુટેન્સિલ, ન્યૂ સ્મોલ સાઇઝના યુટેન્સિલ પણ એને એડ કરીને ત્યાં આપે છે. લઘુના નૂતનાની પાત્રાણામ દર્શને, લઘુના નૂતનાન એટલે સ્મોલ સાઇઝના ન્યૂ યુટેન્સિલ જોઈને વિસ્મિત વિચદાસ, સરપ્રાઇઝ થઈ ગયેલા વિચદાસ, વિસ્મિત મીન્સ સરપ્રાઇઝ થઈ જાય છે કે આ શું સ્મોલ સાઇઝના જે ન્યૂ યુટેન્સિલ હતા એને જોઈને વિચદાસ સરપ્રાઇઝ થાય છે. અને કુટનાથમ અપૃચ્છ, હી આસ્ક્ડ ટુ કુટનાથ, એને પૂછે છે, ભો વયસ્ય, વયસ્ય મીન્સ ઓ ફ્રેન્ડ, એતાની પાત્રાણી મમ ન સંતિ, ધીસ યુટેન્સિલ આર નોટ માઇન, આ યુટેન્સિલ મારા નથી. કુટનાથ અકથયત, કુટનાથ તે મિત્ર ઓ ફ્રેન્ડ, તાની યાની પાત્રાણી ભવતા દત્તાની મમ ગૃહે રાત્રો પ્રસૂતાની. શું કહે છે અહીંયા કે જ્યારે યુટેન્સિલનો યુઝ થઈ જાય છે, ત્યારે કુટનાથ એ યુટેન્સિલ આપવા માટે એના ઘેર જાય છે. હવે એને જે વિચદાસે જે યુટેન્સિલ આપ્યા હતા એની સાથે કુટનાથે શું કર્યું, સ્મોલ સાઇઝના ન્યૂ યુટેન્સિલ પણ એની સાથે એડ કર્યા અને એને જઈને ત્યાં આપે છે. હવે સ્મોલ સાઇઝના શું કહે છે, લઘુના નૂતનાના, લઘુના મીન્સ સ્મોલ સાઇઝના ન્યૂ યુટેન્સિલ જોઈને વિસ્મિત વિચદાસ, સરપ્રાઇઝ થઈ ગયેલા વિચદાસે પૂછ્યું, ભો વયસ્ય, એતાની પાત્રાણી મમ ન સંતિ, ઓ ફ્રેન્ડ, ધીસ યુટેન્સિલ આર નોટ માઇન, આ યુટેન્સિલ મારા નથી. કુટનાથ અકથયત, કુટનાથ તે મિત્ર ઓ ફ્રેન્ડ, યાની પાત્રાણી ભવતા દત્તાની તાની મમ ગૃહે રાત્રો પ્રસૂતાની, મીન્સ જે યુટેન્સિલ તમે મને આપેલા હતા એ યુટેન્સિલના રાત્રે ન્યૂ બોર્ન થયો છે. એતાની લઘુની નૂતનાની પાત્રાણી ભવત પાત્રાણમ અપત્યાની શંતિ, અપત્યાની મીન્સ ન્યૂ બેબી બોર્ન જે થાય છે કે જે તમે મને ન્યૂ યુટેન્સિલ આપ્યા હતા સ્મોલ એના આ જે યુટેન્સિલ એના જેમની રાત્રે જે બેબી બોર્ન થઈ ગઈ છે એનું છે. અપત્ય રૂપેણ નૂતનાની પાત્રાણી સંપ્રાપ્ય, સ્મોલ સાઇઝના એ યુટેન્સિલ મેળવીને વિચદાસ પ્રસન્ન જાતા, એ ખુશ થઈ જાય છે કે અરે વાહ, એમ બી એ ગ્રેડી લોભી તો હતો જ અને એમ પણ આ રીતે એને રીઝન આપ્યું, એને માની લીધું કે ના આવું કંઈક હશે, લાલચમાં આવી અને એ લોભને કારણે કશું વિચારતો નથી, લેવાની લાલચને કારણે એ એમાં એગ્રી થઈ જાય છે કે ના સાચી વાત છે, આ રીતે થયું હશે. અહીં સુધીનું ટ્રાન્સલેશન જોઈએ. પહેલાં એની પાસેથી યુટેન્સિલ લે છે અને પછી એ ફર્સ્ટ ટાઈમ જ્યારે એ લઈને એ રિટર્ન કરે છે ત્યારે ન્યૂ સ્મોલ સાઇઝના યુટેન્સિલ એને એડ કરીને આપે છે. અને ત્યારે વિચદાસ પૂછે છે એને કે આ શું, આ યુટેન્સિલ મારા નથી. ત્યારે એ
એ રીતે કે તમે જે મને યુટેન્સિલ આપ્યા હતા એ યુટેન્સિલનો મારા ઘરે એને ન્યૂ બેબી બોર્ન થયા છે એ રીતે એનું રીઝન કહી અને એને આપે છે. પણ જેને લેવાની લાલચ છે એવો વિચદાસ આ રીઝનને માની લે છે કે ના આવું કંઈ હશે, ફ્રીમાં મળતું હોય તો કોઈ બી રીઝન આપી દે. એટલે અંદર તો જ્યારે લેવાની લાલચ હોય ત્યારે એ વસ્તુ માની લેવાની. અહીંયા વિચદાસ પણ એ રીતે એગ્રી થઈ અને એક્સેપ્ટ કરે છે. વિચદાસ હેન્ડેડ ઓવર ધ યુટેન્સિલ ટુ કુટનાર વિથ અ સેન્સિબિલિટી સેન્સિબિલિટી ઓફ હિઝ ડ્યુટી ઓફ ઇટ ડ્યુટી એઝ ઇન નેઇબર પ્રાતિવેશિક ધર્મ ભાવેન. એટલે સેન્સિબિલિટી ઓફ ડ્યુટી ઓફ નેઇબર પડોશી ધર્મથી માને છે. એ લોભી તો હતો જ, પણ ક્યારેક પડોશીનો જે ધર્મ છે ક્યારેક એને બી જરૂર પડે. ક્યારેક કે છે ને પડોશમાં રહેતા હોય તો કંઈ પણ જરૂર પડતી હોય એટલે એ રીતે એ આપે છે એને. આફ્ટર ધ પ્રપોઝ of the utensil patran mein utensil was served Kutnath went to Vithdas house એના ઘેર જાય છે એને યુટેન્સિલ પાછા આપવા માટે. ટુ રિટર્ન ધ યુટેન્સિલ કુટનાથ પ્લેસ some new small size utensil કુટનાથ જ્યારે એને રિટર્ન કરવા માટે જાય છે ત્યારે એની સાથે સ્મોલ સાઇઝના ન્યૂ સ્મોલ સાઇઝ યુટેન્સિલ પણ આપે છે. ઓલ્સો વિથ ધોઝ યુટેન્સિલ એની સાથે એ પણ આપે છે. વિચદાસ હુ વોઝ સરપ્રાઇઝ એ જોઈને આશ્ચર્યચકિત થાય છે. બાય ધ સાઇટ by the sight of the new utensil asked Kutnath Kutnath ne puche che asked Kutnath oh friend Who Vayashya means, oh friend, Vayashya means friend. These utensils are not mine. Etani patrani mama na shanti means, these utensils are not mine. A utensil mara nathi. Kutnath said, eno replied ape che Kutnath. Friend,
फ्रेंड द यूटेन्शियल The utensil that were that were given to me by you તમે જે મને યુટેન્શિયલ આપ્યા હતા ગીવ બર્થ હવે નોન લિવિંગ બીંગ્સના આ કઈ રીતે શક્ય છે છતાં પણ વિચદાસ જે ગ્રીડી હોય છે બરાબર એટલે આવું રીઝન આપે છે અને એક્સેપ્ટ કરી લે છે કે ના એવું કંઈ હશે તો ગીવ બર્થ ઇન માય હાઉસ અહીંયા કૂટનાથી પ્લાન કર્યો છે કે એને કોઈ પણ રીતે એને ડિસીવડ છેતરવો છે તો હવે એ આ રીતે યુટેન્શિયલ એની પાસેથી લે છે ન્યૂ સ્મોલ સાઇઝના યુટેન્શિયલ એને રિટર્ન કરે છે ત્યારે આ રીઝન આપે છે કે ગીવ બર્થ ઇન માય હાઉસ એટ નાઇટ પ્રસૂતાની ગીવ બર્થ ઇન માય હાઉસ એટ નાઇટ ધીસ ન્યૂ યુટેન્શિયલ This new utensil are the young ones of your યુટેન્શિયલ એમ કે તમે જે મને યુટેન્શિયલ્સ આપ્યા હતા એના યંગ વન છે હવે પહેલો એક્સેપ્ટ કરી લે છે કે એને જોઈતા હતા કે એના યુટેન્શિયલ સાથે કોઈ ફ્રીમાં એ રીતે એડ કરીને આપતા હોય એટલે એ એક્સેપ્ટેડ સો હવે અપત્ય રૂપે નૂતનાની પાત્રાણી સંપ્રાપ્ય સંપ્રાપ્ય મીન્સ ગોટ જ્યારે એ યંગવંશના રૂપે ન્યૂ યુટેન્સિલ મેળવીને વિચદાસ પ્રસન્ન જાતો વિચદાસ પ્લેઝ એ ખુશ થઈ જાય છે કે ના એના યુટેન્સિલ સાથે એના યંગવંશ પણ એ રીતે એને મળે છે વ્યતીતેશુ કતિપયેશુ વ્યતીતેશુ મીન્સ પાસ્ટ દિવસેશુ પાસ્ટ મેની ડેઝ ઘણા દિવસ પસાર થયા પછી કુટનાથ પુનરપી અગેન વિચદાસમ પાત્રાર્થમ પ્રાર્થય ફરી વખત એ યુટેન્શિયલ એની પાસેથી માગે છે શું કે જે થોડા દિવસો પસાર થયા ફરી પાછા કુટનાથ એની પાસેથી યુટેન્શિયલ માગે છે પ્રદતેભ્ય પાત્રેભ્ય અપી એને માગ્યા હતા એના કરતાં પણ યુટેન્શિયલ કરતાં પણ વધારે પાત્રાણામ લાભો ભવિષ્યથી એને એવું થયું કે પહેલાં જ્યારે મેં યુટેન્શિયલ આપ્યા એની સાથે એને ન્યૂ યુટેન્શિયલ એડ કરીને આપ્યા એટલે એમ કે હજી પણ જેટલા વધારે આપીશ એટલા મને વધારે એડ કરીને એ આપશે એવા લોભમાં આવીને એટલી દુર્મત્યા પ્રેરિત એવું ખરાબ એવું બેડ એમ કે ખરાબ વિચારીને વિચદાસ તસ્મે સર્વાણી ઇષ્ટાની પાત્રાણી નથી એને જેટલા જોઈતા હતા એટલા બધા જ યુટેન્શિયલ એને આપે છે શું કર્યું એને કે ફર્સ્ટ ટાઈમ જ્યારે યુટેન્શિયલ આપ્યા ત્યારે પહેલાં એ કુટનાથે એને ન્યૂ સ્મોલ સાઇઝના યુટેન્શિયલ એડ કરીને એને રિટર્ન કર્યા એટલે પહેલો ખુશ થઈ ગયો પછી થોડા દિવસ પછી ફરી વખત કુટનાથ એની પાસેથી યુટેન્શિયલ માગવા માટે જાય છે એટલે વિચદાસને તો એમ જ હતું કે અત્યારે એને જોઈએ છે એના કરતાં પણ વધારે એમ કે મને એમ કે રિટર્ન કરીને આપશે એવા લાલચમાં આવીને એને ઘણા બધા યુટેન્શિયલ એને આપ્યા વ્યતીતે અપી એક માસ વન મંથ પાસ થઈ ગયા પસાર થઈ ગયા પછી યદા કુટના જ્યારે પાત્રાણી ન પ્રતિક્રિયા જ્યારે એ કુટના એ યુટેન્સિલ રિટર્ન કરવા માટે નથી આવતો તદા ચિંતમ આપણ એ બીકમ વરીડ એ ચિંતિત થઈ જાય છે વિચદાસ કુટનાથમ ગૃહમ ગતવા એના ઘેર જાય છે વિચદાસ કુટનાથના ઘરે જાય છે સ્વકીયાની પાત્રાણી અયાચ અને પોતાના ઓન યુટેન્શિયલ એ માગે છે કુટનાથ સશોકમ અકથયત દુઃખ સાથે કહે છે ભવત સર્વાણી પાત્રાણી મૃતાની એમ કે તમારા બધા જ યુટેન્શિયલની ડેથ એમ કે ડાઈ થઈ ગઈ છે એટલે શું કહે છે કે અહીંયા કુટનાથ દુઃખ સાથે કહે છે કે તમારા બધા જ યુટેન્શિયલની મૃત્યુ થઈ ગઈ છે જ્યારે પહેલી વખતે યુટેન્શિયલના એને આપ્યા એની સાથે ન્યૂ યુટેન્શિયલ એડ કરીને આપે છે એટલે પહેલો ખુશ થઈ જાય છે
ફરી પાછો કૂટના થોડા દિવસો પછી ફરી પાછા એની પાસે લેવા માટે જાય છે. લેવા માટે જાય છે ત્યારે વિચદાસ એવી દુર્મતિથી પ્રેરાય છે કે ના, મને હજુ પણ વધારે યુટેન્સિલ મળશે એવું વિચારી એને, અને એ ઘણા બધા એને યુટેન્સિલ એને જેટલા જોઈતા હતા એવો એમ કે એને આપે છે. પછી એક મહિનો પસાર થઈ ગયો છતાં પણ કૂટનાથ એને પાછા આપવા માટે નથી જતો. ત્યારે કૂટનાથના ઘરે જાય છે વિચદાસ અને કહે છે કે એના યુટેન્સિલ માગે છે. ત્યારે કૂટનાથ દુઃખ સાથે કહે છે કે તમારા બધા જ પાત્રોને મૃત્યુ થઈ ગયું છે. વિચદાસ કોપવિષ્ટ સન અકથે, એકદમ એંગર ગુસ્સા સાથે કહે છે, એવમ કથમ ભવેન, હાઉ ઇટ ઇઝ, આ કેવી રીતે બને, ભૂવંચક મીન્સ ઓ ચીટર, તમ મિથ્યા વદસી, તું ખોટું બોલે છે, નિર્જીવાણમ પાત્રણમ મરણમ કથમ સંભવતી, નિર્જીવાનમ પાત્રમ એટલે જે નોન લિવિંગ બી છે એ યુટેન્સિલનું ડેથ કેવી રીતે પોસિબલ છે. ફર્સ્ટ ટાઈમ જ્યારે એને યંગ વન્સના ફોર્મમાં કીધું ત્યારે એને એક્સેપ્ટ કરી લઈ લે છે કે ના, આ રીતે એને પહેલાં એ રીઝન આપ્યું તો કે હા, અને એ એક્સેપ્ટ કરી લીધા. તો હવે પહેલાં એ શું રીઝન આપ્યું કે તમારા યુટેન્સિલની શું થઈ ગઈ છે, ડેથ થઈ ગઈ છે. Having got the new utensil, as the young one Vichdas was played. That's what, please. When someday past jare vyatiteshu divseshu, past Kutnath again. Kutnath again requested Vichdas for the utensil Vichdas prompted by the wrong thinking durmatya khara ai rite vichari ne that there would be gain of even more utensil than the utensil given
गिवन गेव हिम जे आपेला हता एना करता पण वधारे आपे छे ही गेव हिम ऑल द युटेन्शियल ધ યુટેન્શિલ ધેટ હી ડિઝાયર્ડ એને જેટલા જોઈતા હતા એ બધા એવું વિચારીને કે હજુ આ વધારે લઈ જશે એમ વધારે મને હજુ બીજા એડ કરીને મને આપશે ઇવન આફ્ટર અ મંથ પાસ્ટ એક મહિનો જતો રહ્યો પછી વેન વિથ ડાસ સોરી વેન કુટનાથ ડીડ નોટ રિટર્ન ધ યુટેન્શિલ એ છતાં એ રિટર્ન નથી કરતો રિટર્ન યુટેન્શિલ વિથ ડાસ Who was worried? Went to Kutnath's house. એના ઘેર જાય છે અને પૂછે છે Kutnath's house and asked for his own યુટેન્શિલ કુટના સેડ All your utensils died with dejection means sa shokam dukh sathe kahe che ke all your utensils died thai gayi che ne non living means death ne pon so have વિતદાસ શું રિપ્લાય આપે છે એ શું કહે છે એના આન્સરમાં બિંગ ઓવરકમ વિથ એંગર એકદમ ગુસ્સા સાથે વિથ એંગર વિતદાસ સેડ How will it happen like this? આવું કઈ રીતે બની શકે? Happen like this. Oh, cheat. You are telling a lie. How is the death of inanimate object? Death of inanimate object. આવું કઈ રીતે બની શકે? Inanimate utensil possible. Inanimate utensil નો die કેવી રીતે possible છે?
કુટનાથ પ્લકિંગ હી કુટનાથ પ્લકિંગ ઓફ કરેજ પ્લકિંગ ઓફ કરેજ ધીરજ સાથે કહે છે સેલ ઇન અ ક્વાઇટ ઇન અ ક્વાઇટ મેનર એકદમ ધીરજથી અને શાંતિથી કહે છે ને સમજાવે છે ગ્રેટ મેન અથવા જેન્ટલમેન ગ્રેટ મેન ઇફ ધ બર્થ ઓફ ધ યુટેન્શિયલ ઇફ ધ બર્થ ઓફ ધ યુટેન્શિયલ કેન ટેક પ્લેસ કેન ટેક પ્લેસ જો જે યુટેન્શિયલનો બર્થ થાય છે સો ઇવન ધેર ઇવન ધેર ડેથ ઇઝ લાઇકલી તો પછી એમનું મૃત્યુ પણ શક્ય છે તો યુટેન્શિયલ બોર્ન અર્લિયર બોર્ન અર્લિયર આર શાઇનિંગ શાઇનિંગ ઇન યોર હાઉસ જે યુટેન્શિયલનો બર્થ થયો હતો એનો જન્મ થયો છે તો એને જો એ તારાગર મીન્સ ધ યુટેન્શિયલ બોર્ન અર્લિયર આર શાઇનિંગ ઇન યોર હાઉસ જો એ શોભતા હોય તો ધ યુટેન્શિયલ દેટ હેડ બીન that had been given you given by you died in my house એટલે એમનું મૃત્યુ થયું મારા ઘરે તમે જે મને યુટેન્શિયલ આપ્યા હતા એનું મારા ઘરે મૃત્યુ થયું what can I do in that matter આ બાબતમાં હું શું કરી શકું સી મીન્સ જુઓ કે હવે સમજાવે છે આગળ ધ બર્થ ઓફ યુટેન્શિયલ ધ બર્થ ઓફ યુટેન્શિયલ ટેક પ્લેસ જો યુટેન્શિયલનો જન્મ થઈ શકતો હોય એ સો હાઉ કેન ધેર બી સિમ્પલ છે કે જ્યારે કુટનાથે એમ કહ્યું કે આ યુટેન્શિયલનો મારા ઘરે એ યંગ વન્સ છે બરાબર એનો બર્ન થયો છે તો એને જ્યારે એ કહ્યું અને એક્સેપ્ટ કરી લીધા તો શું કહે છે કે ધ બર્થ ઓફ યુટેન્શિયલ ટેક પ્લેસ જો યુટેન્શિયલનો જન્મ થઈ શકતો હોય તો હાઉ કેન ધેર બી અ ડાઉટ અબાઉટ ડેટ તો પછી એમના મૃત્યુ બાબતમાં શંકા શાને જો એ યુટેન્શિયલનો જન્મ થઈ શકતો હોય ત્યારે એને કેમ એવો ક્વેશ્ચન ન કર્યો કે ઇનએનિમેટ ઓબ્જેક્ટની ડેથ કેવી રીતે થાય આ પોસિબલ નથી એમ કહી અને એને એક્સેપ્ટ ન કર્યા હોય પણ પહેલો લોભ ગ્રીડ સ્વભાવ હતો એનો એના કારણે એ જ્યારે કુટનાથ એ રીઝન આપે છે અને એક્સેપ્ટ કરી લે છે યુટેન્શિયલ તો અહીંયા એ જ વસ્તુ એને સમજાવે છે કુટનાથથી ધ બર્થ ઓફ યુટેન્શિયલ ટેક પ્લેસ જો યુટેન્શિયલનો બર્થ થઈ શકતો હોય તો હાઉ કેન બી અ ડાઉટ અબાઉટ અ ડેથ તો એને મૃત્યુ માટેની શંકા શાની ઇન ધીસ વર્લ્ડ આ જગતની અંદર ઇન ધીસ વર્લ્ડ વોટ એવર ઇઝ ઇટ વોટ એવર ઇઝ પ્રોડ્યુસ whatever is produced surely get destroyed surely get
डिस्ट्रॉइड। जो आ जगत में जे उत्पन्न थई शकतुं होय तो एनु मृत्यु निश्चित, एनो नाश निश्चित छे। શું કહે છે? ઇન ધીસ વર્લ્ડ વોટ એવર ઇઝ પ્રોડ્યુસ બોર્ન શ્યોરલી ગેટ ડિસ્ટ્રોય। જો આ ઉત્પન્ન થતો હોય તો એનો નાશ નિશ્ચિત છે, એનો નાશ નિશ્ચિત રીતે ડિસ્ટ્રોય શ્યોરલી એ થવાનો છે। શું કહે છે? કુટનાન ધૈર્યમ અવલંબ શાંત વચસા અવધત। કુટનાન એકદમ કર્જ ધીરજથી અને ફ્વાઇટથી કહે છે, મહોદય ઓ ગ્રેટ મેન, યદિ પાતાળનામ જન્મ ભવતી, જો યુટેન્સિલની બોર્ન થતી હોય તહી તેશા મરણમ અપી ભવતી, તો ડેફિનેટલી એમની ડેથ પણ થવાની છે। પૂર્વમ જાતાની, પૂર્વ મીન અર્લિયર બોર્ન થયેલા, જાતાની મીન્સ વોટ બોર્ન, જે એનો જન્મ થયેલો છે, પાતાળી ભવતઃ ગૃહે વિલસંતિ, ગૃહે વિલસંતિ મીન્સ શાઇનિંગ ઇન યોર હાઉસ। જો પહેલાં જન્મેલા યુટેન્સિલ તમારા ઘરે શોભતા હોય, યાની પાત્રાણી ભવની દત્તાની, તમે મને જે યુટેન્સિલ આપ્યા હતા તાની મમ ગૃહે મૃતાની, એ યુટેન્સિલની મારા ઘરે ડેથ થઈ ગઈ છે। તત્ર અહમ કિમ કરતું સમર્થ, તો એમાં હું શું કરી શકું? પશ્ય મીન્સ શી, જુઓ, જન્મ ભવતી પાત્રાણામ મરણે સંશય કથમ, જે યુટેન્સિલનો ટેક પ્લેસ બર્થ, જે યુટેન્સિલનો જન્મ થતો હોય તો વોટ ઇઝ અબાઉટ ડાઉટ ડેથ, તો પછી એમાં એના મૃત્યુ બાબતે શંકા શા માટે? જગતી ઇન ધીસ વર્લ્ડ યે સમ ઉત્પન્નમ વોટ એવર ઇઝ બોર્ન, જે આ જગતની અંદર ઉત્પન્ન થાય છે, નશ્યતિ સર્વથા ધ્રુવમ ઇઝ શ્યોરલી, ધ્રુવમ ઇઝ શ્યોરલી ડાય, જે આ જગતની અંદર જેનો બોર્ન જન્મ થાય છે એનું મૃત્યુ મીન્સ એનો નાશ હંમેશા થાય છે। એટલે આ અહીંયા એક કુટનાથ એક એનો પ્લાન હતો કે એને કોઈ પણ રીતે છેતરવો, કે એને જે લાલચમાં આવી અને એને પહેલાં શું કર્યું કે જે યુટેન્સિલ એને પહેલાં એ કુટનાથે કહ્યું કે આ રીતે છે તો એને એક્સેપ્ટ કરી લીધા, અને પછી જ્યારે એ એને માગવા માટે જાય છે તો ત્યારે એ જ કુટનાથ જેને ન્યૂ સ્મોલ સાઇઝના યુટેન્સિલ એડ કરીને આપ્યા હતા, એ જ કુટનાથ એને ઉપદેશ સમજાવે છે કે જો તે ફર્સ્ટ ટાઈમ જ્યારે તે લીધા ત્યારે એ તારા ઘરે ટેક અ સાઇનિંગ બરાબર શોભતા હતા, તે એક્સેપ્ટ કરી લીધા તો હવે એમનું મૃત્યુ થઈ ગયું, તો પછી જન્મ થાય એનું મૃત્યુ નિશ્ચિત છે, તો પછી એ બાબતમાં શોક ચાનો કરવાનો? એટલે આ એક પ્લાન કરી અને એને એક કોઈ એક ડેઝ એને છેતરવાનો હતો, કે એમ કે લાલચમાં આવી અને પેલો જે પહેલાં આપ્યું એને ફ્રીમાં એ રીતે એને એક્સેપ્ટ કરી લીધું, અને પછી એ જ વસ્તુ એ સમજાવે છે કુટનાથને કે ઇનએનિમેટ ઓબ્જેક્ટનું ડેથ કેવી રીતે પોસિબલ છે। હવે એ ફર્સ્ટ ટાઈમ ઇનએનિમેટ ઓબ્જેક્ટ જ હતો, થિંક હતો યુટેન્સિલ હતા, કે જ્યારે એને બોર્નની જ્યારે વાત કરી ત્યારે એને એક્સેપ્ટ કરી દીધા। સો અહીંયા કુટનાથ જે માસ્ટર ઓફ ફ્રોડ, એ પોતાની કૂટનીતિથી આ રીતે એને સમજાવે છે અને કહે છે। તો બંને કેરેક્ટર જે વિચદાસ છે, સર્વન્ટ ઓફ વેલ્થ, પૈસાનો સ્વામી, દાસ મીન્સ સર્વન્ટ ઓફ વેલ્થ, અને કુટનાર માસ્ટર ઓફ ફ્રોડ, એ બંને કેરેક્ટર પોતાના જે નેચર પણ એ રીતે નામ આપવામાં આવ્યા છે કે બંને કેરેક્ટર્સ એ રીતે એમનું પાત્ર કરતા હોય છે। અહીંયા એ રીતે વિચદાસને કુટરા થઈને પોતાના રીતે એમને ફ્રોડની રીતે એ રીતે ચેતરી અને એને સમજાવે છે, એટલે ત્યારે પહેલાંને સમજાય છે કે ના, વધારે પડતો લોભ કરવો નહીં। અહીંયા આ લેસન કમ્પ્લીટ।